છો બધા મજામાં ને? તો આજે આપણે એક સ્માઇલી નામની સરસ વાનગી બનાવવાના છીએ. તો એની માટે થોડી સામગ્રી પણ જોઈ લઈએ. 3 બાફેલા બટાકા લઈશું. ત્યારબાદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર 1 બાઉલ લઈશું. પછી તેલ, મીઠું સ્વાદ અનુસાર અને લગભગ 1 ચમચ જેટલો મરી પાવડર. સ્માઇલી બનાવવા માટે આપણે પહેલા જે બટેટા છે તેને મેશ કરીશું મેશરની મદદથી. બટેટા મેશ થઈ ગયા બાદ આપણે તેમાં થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યારબાદ તેમાં કોર્નફ્લોર ઉમેરીશું અને પછી આપણે તેનો લોટ બનાવીશું એટલે કે ડો તૈયાર કરીશું. તો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ તૈયાર થયેલ લોટમાં થોડું તેલ ઉમેરીને ફરીથી આપણે તેનો ડો બનાવવાનો છે એટલે કે લોટ બનાવવાનો છે. તો આ તેલ નાખ્યા બાદ આપણો ડો એટલે કે લોટ તૈયાર થઈ ગયો છે. હવે એક પ્લેટફોર્મ ઉપર એક પ્લાસ્ટિક પર ડોને ગોળાકાર રીતે વણી લો અને તેમાં જરીક થિકનેસ રાખો. થિકનેસ જોઈ શકો છો. હવે આપણે ઘરમાં કૂકી કટર હોય તો કૂકી કટર અથવા તો વોટર કેપની મદદથી સ્માઇલીનો રાઉન્ડ શેપ બનાવીશું. પછી તેમાં સ્ટ્રોની મદદ દ્વારા આપણે સ્માઇલી માટે આંખો બનાવવાની છે. ત્યારબાદ ચમચી કોર્નફ્લોરમાં બોળીને આપણે તે સ્માઇલીની સ્માઇલ બનાવીશું. તમે જોઈ શકો છો સુંદર મજાના સ્માઇલીઝ બની રહ્યા છે. ત્યારબાદ આ ગોળાકાર સ્માઇલીને આપણે 15 મિનિટ સુધી ફ્રીઝરમાં રાખીશું કારણ કે તેનામાં એક ક્રિસ્પ આવી જાય. તે સમય દરમિયાન આપણે એક લોયામાં તેલ લઈ તેને ગરમ કરવા મૂકીશું. તે ફ્રીઝમાં રાખેલા સ્માઇલીઝને હવે આપણે બહાર કાઢીશું અને તેને કોર્નફ્લોરમાં બોળીશું. ત્યારબાદ તે સ્માઇલીને આપણે જે ગરમ કરવા તેલ મૂકેલું હતું તેમાં નાખીને તળીશું અને જ્યાં સુધી થોડાક લાલ ના થાય ત્યાં સુધી સ્માઇલીઝને તળીશું. અને તમે જોઈ શકો છો આપણા સ્માઇલીઝ તૈયાર થઈ ગયા છે. જરૂરથી આ રેસીપી તમે બનાવો અને આ રેસીપી તમે ગમે ત્યારે સાંજના નાસ્તામાં, સવારના નાસ્તામાં ઉપયોગ કરી શકો છો.